આ તો સાહેબ પુષ્પા હમણાં નીકળ્યું છે એટલે બધા એમ કે ઝૂકેગા નહીં એને કે પેલા તમારા બાપને જઈને પૂછો તો ખરા પેલા આ વાત કોઈને કીધી છે. આ વાતમાં મેલડીએ કીધી છે મારી સામું 2 ટકમાં ખાલી હવાને હાંસ તો બીજા સામે કે ઝૂકવા દો તો કીજો ખાલી 2 ટક જ નમવાનું છે. અને ક્યાંય ઝૂકો જ મને કહેજો તમ તારે મેલડીમાં એ કીધેલી વાત છે સાહેબ ક્યાંય નમવા જ નહોતો એ કે નમવા દઉં તો કાંક કહેજો તમ તારે તમતા પણ ખાલી 2 ટક નમો કે કાંઈ ઝૂકવા જ નહોતો તમને. સુખ થઈ જ્યાં સુધી મારી સામું નમશો ને કાવું તમારે દુઃખ તો નહીં જ આવે. સુખનો પણ વરસાદ ન કરું તો કહેજો તમ તારે. આમાં મેલેડીની કીધેલી વાત છે સાહેબ. જુગ ભૂલે અત્યારે જાત છે જાત પણ ન ભૂલે માં મેલડીનો સાથ ક્યારેય નહીં છોડ્યો સાથ. દુઃખમાં અને સુખમાં કરો માં મેલડીને યાદ ના ભૂલો મારો મેલડીનો સાથ. ક્યારેય ન થાય કે ન મૂકે હાથ. મતલબી દુનિયા કરતા સારું મતલબની દુનિયા. સુખમાં બોલાવે દુઃખમાં કોઈ ન યાદ કરે. મારી માં મેલડી સુખમાં અને દુઃખમાં બધે હારે હોય. ખાલી માં મેલડીને નમો સામે ખાલી એટલું કે મારી માં મેલડી. જય માતાજી જય શ્રી